અમદાવાદ ખાતે પોપોલ ફાયર દ્વારા સફળ કામગીરીની 5મી વર્ષગાંઠની વૃદ્ધાશ્રમના વડીલો સાથે કેક કાપીને ભવ્ય ઉજવણી કરાઈ હતી. લોકપ્રિય ઇન્ડો ચાઇનીઝ ચેઇન વોક લોન ફાયરે શહેરના વિજય ચાર રસ્તા ખાતે પોતાની રેસ્ટોરન્ટની 5મી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરી, જેમાં વૃદ્ધાશ્રમ ખાતે વડીલો સાથે કેક કટિંગ તથા તેમની સાથે ભોજન લેવા સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરતમાં ચાઇનીઝ ક્યુઝિન વડીલો સાથે કોનફાયરની શરૂઆત થઈ હતી, જેને હવે અમદાવાદ, વડોદરા, આણંદ અને વાપીમાં રેસ્ટોરન્ટ પ્રારંભ સાથે પશ્ચિમ ભારતમાં વિસ્તરણ કર્યું છે. આ રેસ્ટોરન્ટ ઝડપી સર્વિસ માટે પણ વિશિષ્ટ રીતે ઓળખાય છે. વિજય ચાર રસ્તા પાસે આવેલી તેમની પાન એશિયન રેસ્ટોરન્ટ તાજેતરમાં 5 વર્ષ પૂરા કર્યા અને આ પ્રસંગે તેમણે વિશિષ્ટ વાનગીઓ સાથેનું નવું મેન્યુ પણ લોન્ચ કર્યું. એમાં ચાઇના, બારમી, થાઇલેન્ડ, મોંગોલિયા, ઇન્ડોનેશિયા, વિયેતનામ, જાપાન સહિતના દેશોની સ્વાદિષ્ટ વાનગીઓ પણ તેમણે સામેલ કરી છે. 5મી વર્ષગાંઠની ઉજવણી નિમિત્તે લેટ્સ કપ્સ, ફ્રાઈડ આઈસક્રીમ, ઓપન બાઉસ, સિઝલિંગ પ્લેટ્સ વગેરે આ વાનગીઓ પણ ઉમેરવામાં આવી છે. સ્વાદિષ્ટ ભોજનના શોખીનો ચોમાસામાં આ વાનગીઓનો લુપ્ત ઉઠાવી શકશે. વૃદ્ધાશ્રમના વડીલોને ઉજવણીમાં સામેલ કરીને સામાજિક જવાબદારી નિભાવવાનો પણ પ્રયાસ કર્યો. આ પહેલાં વૃદ્ધાશ્રમ આશરે 50 વડીલો વોક ઓન ફાયરની મુલાકાત લીધી હતી તથા રેસ્ટોરન્ટમાં ભોજન પણ લીધું હતું. પ્રોફેશનલ ટીમ દ્વારા રેસ્ટોરન્ટનું સંચાલન કરીને ગ્રાહકોને ગુણવત્તાયુક્ત ફૂડ સાથે ઉત્કૃષ્ટ સર્વિસ પ્રદાન કરવામાં આવી છે. તમામ રેસ્ટોરન્ટ દ્વારા દરરોજ 2000થી પણ વધુ લોકોને સર્વિસ પૂરી પાડવામાં આવે છે. અમારે આજ અમને 10 રેસ્ટોરન્ટ પૂરે ગુજરાતમાં ખોલે છે. 5 સિટીઝમાં જે રેસ્ટોરન્ટ છે, આનંદ, વાપી, વડોદરા, અમદાવાદ, સુરત, તેમાં સુરતની અમારે હેડ ઓફિસ 2012માં ખુલ્લે તમે સુરતમાં ખુલ્લા હતા. ફ્રેન્ચાઇઝ ઓન ઓર કંપની ઓપરેટેડ ફ્રેન્ચાઇઝી જે સારા રેસ્ટોરન્ટ ઓન જો કરતા હોય, પૂરી જો પૂરી ભાગ દોડ યા ડે ટુ ડે જો ઓપરેશન કરતે હૈ, ઉસકા પૂરા કા પૂરા જિમ્મા ફ્રેન્ચ કંપની ખુદ ઉઠાતા હૈ, જિસકી વજહ સે આપકો જો કન્સિસ્ટન્સી હર જગહ નજર આ રહી હૈ. પૂરી કન્સિસ્ટન્સી ઓર ગુડ ટેસ્ટ ઓર ગુડ સર્વિસ આપકો હર જગહ નજર આ રહી હૈ. જિસ તરીકે સે હમકો સારે સારે હમારે કસ્ટમર્સ કા પ્યાર મિલા હૈ, હમ ચાહતે હૈ કી વહી પ્યાર કો આગે બઢાયા જાય. હમ ચાહતે હૈ કી પૂરા પૂરા ઇસ રેસ્ટોરન્ટ કી શરૂઆત હુઈ હૈ સુરત સે, ઇસકો પૂરે દેશ ભર મેં લિયા જાય. હમ ફિલહાલ અભી ફ્રેન્ચાઇઝી સે મોડલ સે હી એક્સપાન્ડ કર રહે હૈ, તાકિ હમ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર મેં ભી બઢને કી કોશિશ કર રહે હૈ. બહુત જલ્દી વાપી 2019 મેં હી હમ તીનો સ્ટેટ્સ મેં ભી બઢ જાએં. સંજીવ કુમાર રાજપૂત, સત્યાનેશ, ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. અમદાવાદમાં નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાત ઓડિટોરિયમ ખાતે એરફોર્સ દ્વારા એસોસિએશન દ્વારા 4થા વાર્ષિક લેક્ચર કરાયો હતો. અમદાવાદમાં એરફોર્સ એસોસિએશન દ્વારા લેક્ચરનું આયોજન કરાયું હતું. એરફોર્સ એસોસિએશન દ્વારા ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીત સિંઘ શેખોનના માનમાં 4થા વાર્ષિક લેક્ચરનું આયોજન કરાયું, જેમાં એરફોર્સના 4 અધિકારીઓ અને રાજ્યપાલની શ્રીએ લેક્ચર આપ્યા હતા. સેના અને એરફોર્સને લગતું જ્ઞાન લોકોમાં હોતું નથી, જેને કારણે એરફોર્સમાં અને સેનામાં માણસોની કમી વધુ જોવા મળે છે. ત્યારે એરફોર્સ એસોસિએશન કે જે સેનાએ અને એરફોર્સના હિતમાં કાર્ય કરે છે, તેમના દ્વારા વિદ્યાર્થીઓ અને એરફોર્સના અધિકારીઓ માટે લેક્ચરનું આયોજન કરાયું. અમદાવાદમાં એરફોર્સ એસોસિએશન દ્વારા લેક્ચરનું કરાયું આયોજન. એરફોર્સના એર માર્શલ HS અરોરા, KJ સિંઘ, અનુપસિંઘ, SS ત્યાગી અને સુંદર સુબ્રમણ્યમ દ્વારા રાજ્યપાલ OP કોહલીની હાજરીમાં લેક્ચર આપવામાં આવ્યા. સેનાએ એરફોર્સ અને લોકોમાં જાગૃતતા આવે તે અંગેના લેક્ચર આપ્યા. આ લેક્ચરમાં મોટી સંખ્યામાં કેડરના વિદ્યાર્થીઓ અને અધિકારીઓ હાજર રહ્યા. એરફોર્સ એસોસિએશન કેટલાય વર્ષોથી દેશભરમાં કાર્યરત છે, જેમાં 85,000 લોકો રિટાયર્ડ તથા અન્ય અને 5,000 વિધવા મહિલાઓ જોડાયેલી છે. આ એસોસિએશન અનેક વર્ષોથી લોકોના હિત માટે કાર્ય કરે છે. વાર્ષિક મેમોરિયલ લેક્ચર દરમિયાન જ્ઞાન પ્રેક્ષકોને સંબોધતા હતા, તેમજ ગુજરાતના ગવર્નર ઓમ પ્રકાશ કોહલીએ પણ લેક્ચર આપ્યું હતું, તેમજ બધાને 3 પાંખનું મહત્વ સમજાવ્યું હતું. રાષ્ટ્રીય સુરક્ષા એકેડમી ઓર ભારતીય સુરક્ષા એકેડમી મેં NDO ઓર IMA મેં મેરી ટ્રેનિંગ દી, તો લગભગ 50 સાલ કા એક એક્સપિરિયન્સ તજુર્બા ફૌજ કે સાથ હૈ. ઉસકે બાદ ભી મુજે મૌકા મિલા કે મેં પંજાબ યુનિવર્સિટી મેં ડિફેન્સ સ્ટડીઝ ઓર નેશનલ સિક્યોરિટી પર ચેર. એક તરફ ક્યા હૈ કે હમારે દેશ મેં એક રાષ્ટ્રવાદ કા એક જોશ ઉભર કે આ રહા હૈ, પનપ રહા,
अब ये दो शक्तियों को मिलाया जाए और एक नागरिक योद्धा, एक जागरूक हिंदुस्तान पैदा किया जाए तो देश की बहुत सारी समस्याओं का हल निकल सकता है। और अगर इसको ठीक तरीके से, पानी है, बाढ़ है, अगर आपने इसको दिशा दे दी तो दशा सुधर जाएगी और दिशा नहीं दी तो बिगड़ भी सकती। ये इसीलिए सिटीजन वॉरियर या जागरूक हिंदुस्तानी की जरूरत है। हालांकि मैं राजनीति की तरह बोल रहा हूं, लेकिन मेरा ये सारा जज्बा जो है वो इस जोश से आता है कि मैंने ये तजुर्बा अपने आप लिया है और मैंने फौज में भी इसको करने की कोशिश की, तो ये कोई कॉम्प्लिकेटेड चीज नहीं है। तो बहुत सारी चीजें मैं आपको नहीं बताऊंगा, शायद आप लोग तो लेक्चर नहीं अटेंड करेंगे, आपको तो फाइल करनी होगी स्टोरी या कुछ और करने हैं, तो मैं जानबूझ के आपको नहीं बताऊंगा, क्योंकि कुछ चीजें मैं छुपा नहीं पाऊँ, है ना। तो वो आप अगर सुनेंगे तो आपको पता लगेगा। तो इसका मकसद ये है और कोई बहुत कॉम्प्लिकेटेड चीज नहीं है, बहुत सिंपल सी चीज है, रॉकेट साइंस तो है ही नहीं। तो हमने इसको दशा देने की कोशिश करनी है और वही आज मेरा प्रयास होगा, एक मेरा एफर्ट होगा कि आप लोगों के साथ वो कॉन्सेप्ट में शेयर करूं, कैसे हम उसको कर सकते हैं, क्या हमें करना चाहिए। और क्योंकि आप गुजराती लोग हैं तो आप नंबर्स में भी जाते हैं, तो मैंने कुछ छोटा मोटा नंबर्स भी किए हैं जो मैं आपको बताने की कोशिश करूंगा, क्योंकि कहते हैं अगर गुजरातियों से बात करो और नंबर की बात ना करो तो फिर मजा नहीं आता। तो मैं कोशिश करूंगा आपको थोड़ा नंबर्स में बताऊं कि समस्या नंबर्स में काम है, क्या हम उसको सुलझा सकते हैं। तो यही मेरा प्रयास रहेगा और मैं आया, आपने मुझे मौका दिया, धन्यवाद। जय हिंद। क्या प्रिंट मीडिया, इलेक्ट्रॉनिक मीडिया, सोशल मीडिया, अबाउट नेशनलिज्म, इट इज अ वेरी डिसअपॉइंटमेंट। सो एवरी टाइम वी हैव ट्राइड टू गेट सम अपोलिटिकल मिलिट्री लीडरशिप फ्रॉम द कंट्री to talk on national security, to, you know, put it in the right perspective. You know that with terrorism, the borders have shrunk and they have come right next to the citizens. So we have to this time, Lieutenant General Tejas Singh, his ex-army commander, who is going to talk about being citizen warrior. I think that's very important that every citizen has to be a warrior for national security. We have a large coastline for the country and Gujarat has got a substantial part of it. So many times security is of great interest to Gujarat. So we have Vice Admiral Anup Singh, who is ex-flag officer commanding in chief of Eastern Fleet, who will talk on maritime security as well as economic potential of the maritime assets. This time we thought about dedicating this event. Sometimes we dedicate the event to a particular person. Of course, flying of Sir Vipaji Singh Sekhon, his supreme sacrifice valor, we always remember on this day. And it is an inspiration for all the air warriors. But we have been having MiG-21 aircraft as a war horse of IA for last more than 60 years on Earth. So we have decided to dedicate this event to MiG-21. And we are very fortunate that Admiral Tyagi, who holds the Guinness Book record for the maximum hours of flying on MiG-21, he is with us and he will give his experience on MiG-21. One is that he is a Guinness Book record holder, but as Kapil Sharma would say, more than that, he is a member of our Air Force Association. So I would leave the house now open to the speakers and address to you for any questions that you want to ask. Sanjeev Kumar Rajput, Sathyanes, Gujarat News, Ahmedabad. Ahmedabad ma IKDR Seva Yog Divas ni ujavani karvama aavi. યોગ માત્ર શારીરિક સ્વાસ્થ્યનું સાધન નથી, તે આપણી માનસિક ઉર્જા અને ઉત્કર્ષ અને આધ્યાત્મિક ચેતનાનો પણ આધાર છે. યોગ શરીરની સાથે મન અને આત્માના જોડાણ અને સંતુલનનું નામ છે.
ધ્યાન અને સમાધિ બંને યોગના અંગ છે. યોગના આસન શરીરને સ્વસ્થ રાખે છે, ધ્યાન મનને સ્થિર રાખે છે અને સમાધિ આત્માથી પરમાત્માને જોડવામાં આધાર બને છે. તેમજ આજે અમદાવાદમાં પણ IKDRC યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ડૉક્ટર વિનીત મિશ્રા, સુનિતા ત્રિવેદી, VC ગટ્સ યુનિવર્સિટીમાંથી અરુણા મેમ, માધવ રામાનુજ, ડૉક્ટર પંકજ શાહ અને બીજા IKDRCના સ્ટાફ પણ હાજર રહ્યા હતા અને યોગ દિવસ વિશે માહિતી આપી હતી અને યોગનું મહત્વ પણ સમજાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. સાબરકાંઠા જિલ્લામાં SP સાહેબના હુકમ અનુસંધાને દરેક PSI ને તેમજ પોલીસ સ્ટાફને રોડ પર ઉભા રહી આવતા જતા વાહનનું ચેકિંગ હાથ ધરાયું. સાબરકાંઠા જિલ્લામાં SP સાહેબના હુકમ અનુસંધાને દરેક PSI ને તેમજ પોલીસ સ્ટાફને રોડ પર ઊભા રહીને આવતા જતા વાહનનું ચેકિંગ હાથ ધરવું તે અનુસંધાનમાં ઈડર શહેરના પણ રોજ PSI DD ચૌધરીની સાથે પોલીસ સ્ટાફ, ભારતીબહેન, મહિલા કર્મચારી પણ હાજર રહી આવતા જતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્યારે DD ચૌધરી દ્વારા ટ્રાફિકના નિયમો અંગે વાહન ચાલકોને વાકેફ કર્યા હતા તેમજ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોની વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઈડર બસ સ્ટેન્ડ તેમજ ભીલોડા 3 રસ્તા ઉપર અંબાજીથી આવતા વાહનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. DD ચૌધરીને રોડ ઉપર પોતે ઊભા રહીને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમ સમજાવી SP સાહેબના હુકમનું પાલન કર્યું હતું. રાકેશ નાયક સાથે NS ગુજરાત ન્યૂઝ, ઈડર. આજના સમયમાં સૌથી વિશ્વાસપાત્ર કોઈ નાણાકીય સંસ્થા હોય તો તે બેંક હોય છે. આ સમયે વિકસિત ગુજરાતમાં હવે આંધ્રા બેંક પણ પોતાનું વિસ્તરણ કરવા જઈ રહી છે. આજથી નહીં પરંતુ ઇતિહાસથી બેંકો હંમેશા પોતાના ગ્રાહકો માટે હંમેશા વિશ્વાસપાત્ર રહી છે. આ જ કારણ છે પોતાના પસીનાની જમા પૂંજી બેંકોમાં મૂકીને પોતાના નાણાં સુરક્ષિત જગ્યાએ છે તેમ સમજી રાહતનો શ્વાસ ગારકો લેતા હોય છે. ગ્રાહકોની વિશ્વસનીયતા યથાવત રાખવા બેંકો દ્વારા પણ જરૂરી તમામ સુવિધાઓ અને નવી નીતિઓ ઘડવામાં આવતી હોય છે. સામા છેડે બેંકો પણ ગુજરાતના ગ્રાહકોને આકર્ષવા હંમેશા તત્પર રહેતી હોય છે. આંધ્રા બેંક દ્વારા પોતાના આવનારા ગુજરાતના નવા પ્રોજેક્ટ્સ વિશે માહિતી આપવા માટે અમદાવાદના હયાતમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બેંકના મહત્વના પદ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા. 3.98 લાખ કરોડનો કુલ બિઝનેસ તથા 2800થી વધુ શાખાઓ સાથે પાન ઇન્ડિયા સહિતની ભારત સરકાર હસ્તકની આંધ્ર બેંકની દેશની 8 મોટી જાહેર ક્ષેત્રની બેંક છે. આંધ્ર બેંક 5200 કરોડથી વધુના વ્યવસાય સાથે ગુજરાતમાં કુલ 71 શાખા ધરાવે છે. શ્રી DK ત્યાગી સર્કલ ગાસ મેનેજર સહિત જે પાકેરી સામે અમદાવાદ ખાતે રાજ્યમાં બેંકની કામગીરીની સમીક્ષા કરી હતી. તેઓએ રિટેલ સેક્ટરમાં ધિરાણની અગત્યતા પર ભાર મૂક્યો હતો અને શાખાઓને જનધન યોજના હેઠળ ખાતાની સુધારણા માટે સલાહ આપી હતી. શ્રી ત્યાગીએ સ્ટેન્ડઅપ ઇન્ડિયા જેવી યોજનાઓ હેઠળ MSME સેક્ટરની ફાઇનાન્સિંગ દ્વારા રાજ્યના ઉત્સુક સાહસિકોને સંયોગ આપવા શાખાઓને સલાહ આપી હતી. CS સત્યનારાયણ ઝોનલ મેનેજર અમદાવાદ ઝોન દ્વારા તેમને ખાતરી આપવામાં આવી હતી કે વાયબ્રન્ટ ગુજરાતમાં બેંક બધા જ ક્ષેત્રમાં તેની કામગીરી સતત ચાલુ રાખશે. મારા બેંક તો આંધ્રા બેંક તો ઇઝ ઓલવેઝ કભી ભી માઇક્રો ઓર MSME એઝ વેલ એઝ એગ્રીકલ્ચર કા એડવાન્સ કે લીએ તો હમ તો બહુત ઇમ્પોર્ટન્સ દે દેતા હૈ. હમ હમારા સ્ટેટ લેવલ બેંકર્સ કમિટી મીટિંગ મે વો એન્યુઅલ ક્રેડિટ પ્લાન કા જેસે ટાર્ગેટ હમકો દે જાતા હૈ વો તો બેંકર્સ હી મિલકી ટાર્ગેટ બનાતા હૈ. ઇતના MSME દેને કા, ઇતના એગ્રીકલ્ચર દેને કા, ઇતના હૈ. और गवर्नमेंट ऑफ इंडिया में भी अभी MSME 59 मिनट्स लोन के लिए एक पोर्टल भी बनाया. वो पोर्टल पे कोई भी लोन चाहिए उसको अप्लाई करेगा तो वो कस्टमरी अपना आप कौन सा बैंकर चाहिए करके चूज करता है. वो एप्लीकेशन वो बैंक का चला जाता है, उसके ऊपर भी उसका एलिजिबिलिटी और क्रेडिट क्वालिटी देखी बैंक लोग को देता है. वो हम भी आंध्रा बैंक में भी वही हम करता है. और हमारा परफॉर्मेंस अंदर MSME एज वेल एज एग्रीकल्चर तो कभी भी वो वॉट एवर द प्रायोरिटी सेक्टर टारगेट है उससे ज्यादा रहता है. सिर्फ हम एक्चुअली प्रायोरिटी सेक्टर हमारा ज्यादा लोन देगी. हम इवन प्रायोरिटी सेक्टर वो लोन का किसी को चाहिए उसको भी हम प्रायोरिटी सेक्टर सर्टिफिकेट भी हम देता है क्योंकि हमारा प्रायोरिटी सेक्टर अचीवमेंट तो जो भी टारगेट है उससे ज्यादा बहुत रहता है. वो बैंक एज अ होल भी है. અમદાવાદ મેં ભી હમારા અચીવમેન્ટ કૈસા હૈ MSME મેં એઝ પર SLPC ટાર્ગેટ
दे चुका है एंड गिवन ए सर्टिफिकेट बेस्ट परफॉर्मेंस थर्ड प्लेस। जनधन योजना तो हमारा अकाउंट ओपन होता है वो जीरो बैलेंस अकाउंट होता है, हम तो वेरी बुल्लिश अबाउट है जनधन अकाउंट है। जनधन अकाउंट किसी को चाहिए तभी हम तो ज्यादा यू नो इंटरेस्ट लेके हम ओपन करता है, क्योंकि हमारा एक्सपीरियंस है बैंकिंग सेक्टर एज अ होल जनधन अकाउंट हैज बीन अ गुड बिजनेस प्रपोजिशन हो गया, क्योंकि उनका एवरेज बैलेंस अच्छा रहता है और उसका बिना उनका जनधन अकाउंट वक्त में भी जो भी ये एलिजिबिलिटी है ओवरड्राफ्ट भी हम देने के लिए हम कोशिश करता है कि इधर भी वो कोई एप्लीकेशन आता है तो। और अपार्ट फ्रॉम दैट मुद्रा लोन अकाउंट में भी जो भी टारगेट है हम लोग ऑलवेज हम रेगुलरली अचीव करता रहता है। एग्रीकल्चर में तो एज प्रायोरिटी सेक्टर में तो आउट ऑफ 40% में 18% हमको एग्रीकल्चर के लिए करना पड़ता है, हम हर बार 18 सेक्टर से ज्यादा ही करता है और हमारा परफॉर्मेंस इन एग्रीकल्चर स्पेशली इन टर्म्स ऑफ एनपीए भी कम रहता है आंध्रा बैंक का। आंध्रा बैंक का ओवरऑल एनपीए परसेंटेज एग्रीकल्चर इज 5% ही होता है, सो हम एग्रीकल्चर का भी बहुत इम्पोर्टेंस देता है। वो अलग अलग बैंक में थोड़ा ऊपर नीचे होता है, कोई कोई बैंक में 7-8% होता है, कोई बैंक में होता है, बट हमारा 5% एनपीए इन एग्रीकल्चर इज कंसिडर्ड वन ऑफ द गुड परफॉर्मेंस। संजीव कुमार राजपूत साथे अनेस गुजरात न्यूज अमदावाद। तो हाल ना बुलेटिन में बस आटलू ज बधु माहिती अने समाचार माटे जोता रहो अनेस गुजरात न्यूज। नमस्कार।